હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરી છું આદુમાંથી સૂંઠ પાવડર કેવી રીતે બનાવાય. તો મેં આ આદું લઈ લીધું છે અને એને સારી રીતે ધોઈ દીધું છે. એમાંથી જે માટી હોય, કચરો હોય એને કાઢી અને સૂકવી દીધું છે. હવે એના ઉપરથી આપણે છોલ કાઢવાની છે. તો આ આદુને છોલી દઈએ. આવી રીતે બધા જ આદુને છોલી દેવાનું છે. તો સરસ આવી રીતે ઉપરની છોલ કાઢી દેવાની છે. તો બધા જ આદુને છોલી દઈશ. ત્યારબાદ આદુના નાના નાના ટુકડા કરી અને એને એક સરસ કપડા ઉપર, ધોયેલા કપડા ઉપર સૂકવી દેવાનું છે. જે જગ્યા ઉપર કોઈ કચરો કે ડસ્ટ ન ઉડતી હોય એવી જગ્યા ઉપર અને તડકો આવતો હોય એવી જગ્યા ઉપર આને સૂકવવાના છે. તો મેં પણ અહીં કપડા ઉપર સારી રીતે સૂકવી દીધા છે અને જોઈ શકો છો કે તડકો પણ આવવાનું ચાલુ થઈ ગયો છે એના ઉપર. અને જે મેં છોતરા કાઢ્યા હતા જે આદુના, એને પણ મેં લઈ લીધા છે. એને પણ હું સૂકવી દઈશ. એનું પણ પાવડર બનાવીશ. તો આપણા 2 દિવસ બાદ આદુના જે ટુકડા હતા એ ટુકડા હવે સુકાઈ અને આવે પરિસ્થિતિમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ ટુકડા થઈ જાય એવા આદુના ટુકડા થઈ ગયા છે. સુકાઈ ગયા છે. એકદમ સારી એવી ધૂપ આવતી હતી એટલે સુકાવામાં વાર લાગી નથી અને પાવડર પણ સુકાઈ ગયો છે. તો પાવડર અને આદુના ટુકડા બંનેને આપણે વારાફરતી ક્રશ કરી દઈશું. તો સરસ મજાનો પાવડર થઈ ગયો છે. આ જે છોતરા જે હતા એનો પાવડર બન્યો છે. તો એને આપણે ચાળણી વડે સારી રીતે ચાળી દેવાનો છે. કારણ કે એ આદુના ફોતરા હતા. તો એ ફોતરામાંથી પણ આપણે પાવડર બનાવ્યો એટલે એમાં તો કચરો વધુ પ્રમાણમાં હોઈ શકે છે. ફાઈબર જે રેસા હોય ને તો એ રેસાને આપણે ચાળી દેવાના છે. તો હું આ પણ ચાળણીમાં જે વધેલો કચરો છે, કચરો નહીં પણ જે આદુનો થોડો ઘણો ભાગ અને રેસા છે એને પણ હું સ્ટોર કરીશ. એને પણ હું રાખીશ અને જ્યારે ઉપયોગ લેવા જેવો લાગશે ત્યારે હું એનો પણ ઉપયોગ લઈશ. કેટલીક વાર સૂંઠ આપણી સેહત માટે પણ ઉપયોગી હોય છે એટલે કંઈક ઉપચાર કરવામાં પણ એ ઉપયોગી બને છે. તો હવે આપણે આદુના જે ટુકડા છે એને પણ સારી રીતે ક્રશ કરી લઈશું. મેં બધા જ નાખી દીધા છે. સુકાઈ ગયેલા છે એટલે એ સારી પેઠે પાવડર બની જશે એટલે મિક્સરમાં કંઈ વાંધો નહીં આવે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. એને હવે ચાળણી વડે ચાળી લેવાનો છે અને એમાં પણ જે ચાળણીમાં જે રેસા બચે એ રેસાનો પણ આપણે એમાં ફરીથી એડ કરી લઈશું. એનો પણ ઉપયોગ કરી લઈશું. અને આ સૂંઠ પાવડર એકદમ શુદ્ધ બન્યો છે કારણ કે એ આપણે ઘરે બનાવ્યો છે. તો તમે પણ આવી રીતે ઘરે શુદ્ધ પાવડર, સૂંઠ પાવડર બનાવી શકો છો અને એનો 12 મહિના સુધી ઉપયોગ કરી શકો છો. એકદમ સોફ્ટ છે, જરા પણ રેસા એમાં રહ્યા નથી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતે આપણે પાવડરને, સૂંઠ પાવડરને એક સારા એવા કન્ટેનરમાં અથવા તો ડબ્બામાં ભરી અને એને સ્ટોર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે મેં આવી રીતે અલગ અલગ ડબ્બીઓમાં પાવડર ભર્યો છે કારણ કે અલગ અલગ પ્રોસેસથી બનાવેલો છે. તો આવી રીતે સ્ટોર કરી શકાય છે. અને જે લોકો આદુ ખાવાની અવોઇડ કરતા હોય એ લોકો સૂંઠ પાવડર લઈ અને આદુનો ટેસ્ટ લઈ શકે છે. આદુ છે એ એસિડિટી ઉત્પન્ન કરે છે પણ સૂંઠથી એસિડિટી થતી નથી. ને સૂંઠ પાવડર એ ખૂબ જ ગુણયુક્ત છે. તો સૂંઠ પાવડરનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. તો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.